हाय फ्रेंड्स, चलो आज આપણે બનાવીએ ભૂંગળા બટાટા। ભાવનગરનું ફેમસ સ્ટ્રીટ ફૂડ ભૂંગળા બટાકામાં તેની ખાસ ખૂબી છે તેની તીખી તમતમતી બટાકીઓ કેમ બનાવી। તો આપણે આજે બિલકુલ ભાવનગરની લારીઓ ઉપર મળે તેવી તીખી તમતમતી બટાકીઓ બનાવીશું અને બિલકુલ સરળ રીતે રેસીપી જોઈ લઈશું। ખૂબ ઝડપથી બની જાય છે। ચાલો શરૂ કરીએ। 500 ગ્રામ જેટલી બટાકીઓ મેં પાણીથી વોશ કરીને લીધી છે અને કુકરમાં લઈ લઈશું। હવે એની અંદર સવા ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે। 500 ગ્રામ બટાકી છે એટલે સવા ગ્લાસ જેટલું પાણી જોઈશે અને એની અંદર અડધો ટેબલ સ્પૂન મીઠું એડ કરી ઢાંકણ બંધ કરી અને ગેસ ઓન કરીને સ્લો ફ્લેમ ઉપર 5 વિસલ પાડી લેવાની। અને હવે 5 વિસલ પડી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું। ત્યાં સુધી આપણે ભૂંગળાને તળી લઈએ। અહીંયા ગેસ ઓન કરીને એક કડાઈમાં તેલ ગરમ થાય એટલે બધા ભૂંગળા મીડિયમ ફ્લેમ ઉપર તળી લેવાના છે। આ રીતે ચીપિયાની મદદથી કાઢી લઈશું। હવે કુકરમાંથી જાતે એની પ્રેશર ઓછું થયું એટલે કુકરમાંથી બટાકીઓ કાઢીને ચેક કરી લઈએ અંદર સુધી કૂક થઈ ગઈ છે અને બટાકી આખી રહે એ રીતે સરસ રીતે કૂક થઈ છે। અને બટાકીને હવે આપણે છોલી લઈશું। બધી જ બટાકી છોલાઈ જાય એટલે એની અંદર મીઠું એડ કરીએ 1/2 ટીસ્પૂન, 2 નંગ લીલા મરચાં ઝીણા કટ કરેલા, લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન, અહીંયા તીખું લાલ મરચું પાવડર લીધું છે। હવે 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, ઉપરથી 4 ટેબલ સ્પૂન કાચું તેલ એડ કરવાનું છે। સિંગ તેલ અહીંયા મેં લીધું છે। અડધું નંગ લીંબુનો રસ એડ કરી લઈશું। ફ્રેશ લીલા ધાણા અડધી વાટકી જેટલા એડ કરી લેવાના છે। હવે સારી રીતે મિક્સ કરતું જવાનું છે અને એટલે એક બટાકી ઉપર સારી રીતે મસાલાનું કોટિંગ થવું જોઈએ। એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એ મેઇન છે આમાં। અને આ બટાકીઓ એકદમ તીખી તમતમતી હોય છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે। જો અહીંયા સરસ રીતે કોટિંગ પણ થઈ ગયું છે। હવે આપણે એને સર્વ કરી લઈશું। ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરીએ અને આ ભૂંગળા બટાકા છે એ તમે ભૂંગળા સાથે, રોટલા સાથે, બાજરીના કે ભાખરી સાથે કે પછી પાઉં સાથે ખાઈ શકો છો। રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।